રામ રામ ને સીતારામ, જય માતાજી મિત્રો. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે તો અમારા ભાઈની અપૂર્ણતિથિ છે, તો આપણે એના નિમિત્તે આપણે બટુક ભોજન રાખેલ છે. તો આપણે જવાનું છે અત્યારે લીલિયા ગુંદી ગાંઠિયા માટે, અને અત્યારમાં આપણે 7:30 વાગે અમારો બ્લોગ ચાલુ કરી દીધો છે. તો હાલો મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું લીલિયા ગુંદી ગાંઠિયા લેવા માટે. તો હાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ અત્યારે ચામુંડા ફરસાણ લીલિયા મોટા. તો આપણે ત્યાંના અશોકભાઈ કરીને છે, તો આપણે એ ભાઈ સાથે વાતચીત કરવી અને આપણે લેવા માટે આવ્યા છીએ ગુંદી ગાંઠિયા. તો હાલો મારી સાથે વિડીયોમાં જોડાયેલા રહીએ. તો હાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ અશોકભાઈ પાસે. તો અશોકભાઈ પાસે આપણે જાણવી કે હું વસ્તુ બનાવું છું ને કયા તહેવાર ઉપર કઈ વસ્તુ બનાવું એ અમને જણાવશો. અત્યારે તો આ બધું નમકીન છે, મીઠાઈ છે, પેંડા છે, બરફી છે, એવું બધું બનાવીએ છીએ. પણ વાર પરબા જે આવે છે તહેવારો આપણા, તેમાં ઊંધિયાનું પણ અમે ચલણ કર્યું છે. તહેવાર ઉપર તહેવાર ઉપર તો કાલે રક્ષાબંધન છે, કોઈ જન્માષ્ટમી ઉપર, બેસતા વર્ષ ઉપર, ધુળાટી છે, એ બધા પરબમાં ઊંધિયાનું ચલણ છે. તો મિત્રો, આ અશોકભાઈ ના દુકાન આવજો. અશોકભાઈ, આ દુકાનનું લોકેશન જરાક જણાવશો. નાવલી બજાર, કનૈયા હોટલ વાળી દુકાન, ચામુંડા ફરસાણ. મિત્રો, આયા તમે લેવાનું ભૂલતા નહીં. અને વસ્તુ બહુ સારી બનાવે છે અને તેલ પણ બહુ સારું વાપરે છે. કયું તેલ વાપરો છો? વિશ્વાસ તેલ વાપરે, એટલે વસ્તુ એમાં કાંઈ ઘટે નહીં. તમે વિશ્વાસ રાખજો અશોકભાઈ ઉપર. હા, ગ્રાહકને અમારા ઉપર વિશ્વાસ હોય, એને વિશ્વાસથી થતો ધંધો ચાલે છે. તો હાલો મિત્રો, આપણે જો અત્યારે અશોકભાઈ બનાવી રહ્યા છે ગાંઠિયા, તો આપણે ગરમા ગરમ ગાંઠિયા લઈ જવાના છે. અને આજે અમારા ભાઈની પૂર્ણતિથિ છે, તો એના માટે આપણે ગાંઠિયા બટુક ભોજનમાં રાખેલ છે. તો આપણે લઈ જવાના છે ગાંઠિયા. અને ત્યારબાદ આ અશોકભાઈની દુકાનમાં તમે જોઈ શકો છો કે ફાફડી ને ફરાળી ચેવડો અને તેવું બધું ઘણું બધું, મીઠાઈમાં પણ છે લાડવા છે, તમે જોઈ શકો છો. તો આવા લાડવા ને એવું ઘણી બધી વસ્તુ છે. આ કેળાની વેફર છે અને આ ફાફડી, એ બધું તાજું જ બનાવેલું છે. અને 500 અથવા કિલોના પેકિંગમાં તમને અત્યારે મળી જશે. અને આપણે અત્યારે લઈ જવાની છે ગુંદી અને ગાંઠિયા. તો મારે હાટું આ સ્પેશિયલ ઓર્ડર આપ્યો હતો, તો અત્યારે બની રહી છે ગુંદી અને બાજુમાં જોઈ શકો છો આ ગાંઠિયા. તો આપણે ગુંદી ને ગાંઠિયા લઈ જવાના છે ને ત્યારબાદ તમે જો ઉપર આ બધા બોક્સ છે, તો એ પેંડા ને એવું બધું મીઠાઈ માટે ને આ બધા પેંડા એ આ બોક્સ છે. અને ત્યાર પછી તમને બતાવીએ આપણે પેંડા કઈ કઈ જાતના બનાવે છે. તો પેંડામાં જો આ એક આ જાત છે, પછી ત્યારબાદ નીચે પણ છે 3 થી 4 જાતના પેંડા રાખે છે. અને ત્યાર પછી આ પાછળની સાઈડ આ ગોડાઉન છે, તો ગોડાઉનમાં એ લોટ ને એવું બધું ભરે છે. અને જે વધારાની વસ્તુ હોય, જાણે કે વાસણ ને એવું બધું, એ આમાં પડ્યું. તો હાલો મિત્રો, આપણે સ્કૂલે પૂગી ગયા છીએ ને તમે જોઈ શકો છો બાળકો બટુક ભોજન માટે અત્યારે બેસી ગયા છે. કરીને તમે ઓળખતા છો એ વિદ્યાર્થી અહીંયા આપણી પાસે, મારી પાસે ભણી ગયેલો, તો આપણે એની આજે તિથિ ભોજન છે અને એમના ભાઈઓ બધા આપણને બટુક ભોજન કરવા આવ્યા છે. તો આપણે બધા આંખો વીંચી અને શાંતિ મંત્ર બોલી પછી આપણે બટુક ભોજન કરવાનું. તો હાલો, બધાના હાથ જોડેલા અને આંખો બંધ કરજો. ચાલુ મંત્ર. હાલો કરો હરિહર. નીચે ક્યાંય ઢોળાય નહીં, ધ્યાન રાખવાનું. હા, ક્યાંય નીચે વેરાય નહીં. જોતું હોય તો 3-4 વખત લ્યો તમ તારે. બધા
તો મિત્રો આજે આપણે વિડીયો પૂરો કર્યો છે. નવા મિત્રો હોય એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરજો, શેર કરજો. જય માતાજી બધાને.